विद्यार्थी मित्रों, आ चैनल में आपनु स्वागत छे। नमस्कार। धोरण 8 विषय गुजराती पाठ 3 जुमो भिस्ती एना लेखक छे धूमकेतु ने आ पाठनो प्रकार छे बोधकथा। मित्रों, आ वार्ता में आपने मानवी अने पशु वच्चे केवो निस्वार्थ प्रेम छे, केवी मैत्री भावना छे ए आपने अहीं बतावेलू छे। पाड़ो अने जुमो बन्ने एकबीजा माटे शू करी रह्या छे ए आ पाठमां आपणने बतावेलू छे। मित्रो, जुमानी हालनी आर्थिक स्थिति। जुमो आनंदपुरना एक ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર 3 મકાનો પોતાના દેખાવથી જ આવતા જતાનું લક્ષ ખેંચી લેતા જૂની ખખરદ જાંબળી આ ત્રણેય મકાનોને ઢાંકતી, ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા, પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીગડા મારેલી આ જુમાની ખડકી હતી। જુમો અંદર એક રૂમમાં બેઠો બેઠો ફાટેલી તૂટેલી સાદલી પર બેસી અને પોતાનો હોકો ગગડાવ્યા કરતો હતો। જુમાની ભૂતકાળની આર્થિક સ્થિતિ। મિત્રો, જુમાનો ભૂતકાળ ભવ્ય હતો। જ્યારે એ જન્મ્યો ત્યારે શ્રીમંત મા બાપને ત્યાં જન્મ્યો હતો। એક હાથમાંથી બીજા હાથમાં ફરી અને મોટો થયો હતો। હજી એને સાંભળતું હશે કે પોતે જ્યારે 10 વર્ષનો હતો ત્યારે તે હાથી પર બેસીને પરણવા નીકળ્યો હતો। એ વખત એને શોખ માટે એક પાડો પાડ્યો હતો। જ્યારે એ પૈસાની છોડો આંગણે રેલાતી હતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા। મિત્રો, જુમાએ જોયેલા તડકા છાયા, જુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધા તડકા છાયા જોઈ લીધા હતા। જુમો પહેલાં લક્ષાધિપતિ હતો, જન્મ્યો ત્યારે અમીરગઢમાં જન્મ્યો હતો। એના પછી ભિખારી બની ગયો, વળી ચડ્યો, પાછો પડ્યો અને આજે છેવટે એ એક ગરીબ માણસ તરીકે જીવન નિર્વાહ ચલાવી રહ્યો છે। મિત્રો, વેણુનું નામકરણ। વેણુ એક પાડાનું નામ છે જે જુમાનો પાડેલો પાડો છે, પણ જુમાના કોઈ સાહિત્ય રસિક હિન્દુ મિત્રએ આ પાડાનું નામ આવું સરસ મજાનું કુમળું પાડ્યું હતું કે વેણુ। મિત્રો, ઝૂંપડાનો ઉપયોગ આપણે જોઈશું આ પાઠમાં કે 3 સામાન્ય તૂટેલા ઝૂંપડા જેવા મકાનો હતા, એ ત્રણેય ઝૂંપડામાં વેણુંનો બધો સામાન સચવાઈ જતો હતો। એક ઝૂંપડામાં વેણું બંધાતો, વચ્ચે બાણું હતું અને બીજા ઝૂંપડામાં બેસી અને જુમો પોતાનો હોકો ગગડાવ્યા કરતો અને ત્રીજા ઝૂંપડામાં વેણું માટેનું ઘાસ ભરવામાં આવતું। દિનચર્યા એમાં જોશો મિત્રો કે આજે હવે વેણું અને જુમો વેણુંની પીઠ ઉપર પાણીથી મોટી મોટી મશક ભરી અને સવારના 5 વાગ્યામાં નીકળતો, વેણુંની ઘંટડી ધીમે ધીમે વાગતી હોય ને જુમો એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય, બારણે બારણે પાણી ભરી લીધા પછી શેઠ અને નોકર બંને પાછા વળતા, પાછા આવતી વખતે જુમો એક પૈસાના ગાજર, ટામેટા અથવા ભાજી પોતાના શાક માટે ખરીદતો અને જુમા માટે એ ગદબ ખરીદી લેતો। બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમો હોકો ગગડાવ્યા કરતો હોય અને એના સંગીતમાં લીન થતો હોય એમ પાડો માખીને ઉડાડવા, કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘતો હોય કે જાગતો સૂતો હોય,
શેઠ અને નોકર બપોરથી સાંજ સુધી સામસામે બેસી એકબીજાને જોયા કરતા. વળી સાંજનો સમય થાય ત્યારે બંને નદી કિનારે ફરવા જતા. ક્યારેક સવારે સમય મળે તો સવારે પણ એ લોકો નદી કિનારે ફરવા જતા. મિત્રો, બનેલ બનાવ. એક દિવસ સવારે 5 વાગે બંને ફરવા નીકળ્યા. જુમો વિચારતો હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું, પણ વેણુને લાગ્યું કે બહાર ખાતા ફરવું એ ગૃહસ્થના લક્ષણ નથી, એટલે જુમો ખવડાવવાનું કહે તો પણ પાડો રણકીને સામે ઊભો રહી જતો અને ના, નહીં ખાવું એમ જાણે કે કહી દેતો. અંતે જુમો થાક્યો, ચાલ ત્યારે ઘેર જઈને ખાજે, તને પણ લાડ કરવાની ટેવ પડી છે. વિજય થયો હોય એમ પાડો આનંદમાં રણક્યો, પોતાના પૂંછડાને બરડા પર પછાડ્યું અને જુમાની સામે જોઈ કાન ફફડાવી રણક કરતો એ ચાલ્યો. જીતના આનંદમાં પહેલાં તો એ થોડુંક દોડ્યો. હવે જુમાએ મોટેથી ઠપકા ભરી બૂમ પાડી, પણ એ પહેલાં વેણુ તો રસ્તે ચડી ગયો હતો. રસ્તામાં આડે રેલવેની સડક આવતી હતી. જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલના 2 પાટાની વચ્ચે આવી ગયો. પગને કાઢવા માટે એણે પ્રયત્નો કર્યા, પણ એ બધું ફોગટ ગયું. ધબ દઈને તે નીચે બેસી ગયો. જેમ જેમ પગ કાઢવા માટે પ્રયત્ન કરે જતો હતો, એમ પગ વધારે વધારે ભરાતો જતો હતો. જુમો પાછળ હતો, તે શ્વાસભેર દોડ્યો, આવીને એને પાડાના પગને આમ તેમ મચકોડ્યો, પરંતુ બધી મહેનત વ્યર્થ ગઈ. આછું અંધારું ને આછો ઉજાસ હતો. થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો. જુમાના પેટમાં ધ્રાસકો પડ્યો. ગાડી આવશે તો શું થશે? જુમાના પ્રયત્નો. મિત્રો, આપણે આગળ જોઈશું વેણુને બચાવવા જુમો શું શું પ્રયત્ન કરે છે. તે રસ્તા તરફ દોડે છે. સવારના વહેરા ફરવા નીકળેલા 2 જુવાનો શોખીન માણસો એને મળે છે. એક હાથમાં નેતરની સોટી હતી અને બીજા હાથમાં ટોપી લઈને જાણે કે સવારની ખુશનુમા હવા લેવા માટે નીકળ્યા હોય એમ 2 શોખીન માણસો પાસે જઈ અને જુમો ગાંડાની જેમ વેણુને બચાવવા માટે આજીજી કરે છે. એમને વિનંતી કરતા કહે છે કે હે ભાઈ સાહેબ, તમે લોકો જો મને ટેકો આપો, મદદ કરો, તો મારો આ પાડો, મારો વેણું આ પાટામાં ફસાયો છે એ નીકળી જશે. બંને શોખીન માણસો આ વાતને બહુ ધ્યાનમાં નથી લેતા અને મિત્રો એવી સલાહ આપે છે કે તું ફાટકવાળા પાસે જા. ફાટકવાળા પાસે જુમો જાય છે, પણ ઘરમાં ફક્ત એક ઘંટીનો અવાજ આવે છે. જુમાને ફરીથી આજુબાજુ જુમો નજર કરે છે, પણ જુમાને કોઈ ચકલુંય ફરકતું હોય એવું દેખાતું નથી. એટલામાં તો છેટેથી ગાડીની સિસોટી એને સંભળાય છે. જુમો ચારે તરફ નિરાશ દ્રષ્ટિ ફેંકી અને જુએ છે. ઝપાટા બંધ સિગ્નલના થાંભલા તરફ એ દોડે છે, સાંકળ ખેંચે છે, પરંતુ બધું વ્યર્થ. પાછો આવીને તે જોરથી આ બારણા પર પાટું મારે છે. એટલામાં અંદરથી અવાજ આવે છે કે કોણ છે? ત્યારે જુમો જવાબ આપે છે કે સિગ્નલને ફેરવો, મારો વેણું, મારું જનાવર કપાઈ જશે. અંદરથી એક ભાઈ માણસ બેદરકારી ભર્યો જવાબ આપે છે કે કોઈ ભાઈ માણસ ઘરમાં નથી. અને ફરીથી ઘંટીનો અવાજ પાછો ચાલુ થઈ જાય છે. જુમાએ હતું એટલું બળ કરીને એક ચીસ પાડી, પણ એના કરકસ પડઘા સિવાય શાંતિ જેવી હતી એવી શાંતિ જ રહી. આમ જુમાએ વેણુને બચાવવા ઘણા પ્રયત્નો કર્યા, પણ એ નિષ્ફળ ગયો. મિત્રો, મનોવેદના. આપણે આ પાઠમાં જોયું કે
પાડાનો પગ ફસાઈ જવાથી પ્રયત્નો કર્યાથી નિષ્ફળ જાય છે તો ઝૂમો ખૂબ જ દુઃખી થઈ જાય છે. અતિશય દુઃખી થવાના કારણે એની મનોવેદના પણ વધતી જાય છે. ઝૂમો આકાશ તરફ જોવે છે, અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું દેખાય છે. ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હોય એવું એને લાગે છે. એ પછી એ પોતાની લાકડીને ફેંકી દઈ મોટેથી બૂમ પાડે છે, યા પરવરદિગાર એવું બોલી ઝૂમો વેણુ પાસે દોડ્યો જાય છે. દોડીને જવાથી વેણુ થાકીને લોથપોથ થઈ અને ત્યાં પડેલો એને જોવા મળે છે. એ જોયા બાદ ઝૂમો વેણુને ભેટી પડે છે અને વેણુની ગોદમાં ભરાઈને બેસી જાય છે અને કહે છે, દોસ્ત ભાઈ વેણુ, આપણે બંને સાથે છીએ હો. અને એમ કહી એ વેણુના પગ પાસે આવીને બેસી જાય છે. મિત્રો, ઝૂમો વેણુને બચાવવા માટે અથાગ પ્રયત્નો કરે છે, છતાંય એ પ્રયત્નોમાં એ નિષ્ફળ જાય છે. પછી આપણને જોવા મળે છે કે પોતે પણ વેણુની સાથે ગાડીમાં કપાઈ જવા તૈયાર થઈ જાય છે. આમાં એની પશુ પ્રત્યેનો પ્રેમ અને પશુ પ્રત્યેની મિત્રતાના આપણને દર્શન થાય છે. સામે વેણુ પણ એવી જ રીતે એની મિત્રતા બતાવે છે. સૌથી પહેલાં જ્યારે એ જાય છે, વેણુ એને ભેટી પડે છે, ત્યારે શાંત રીતે વેણુ અને ઝૂમો એકબીજાને ખંજવાળ્યા કરે છે, એકબીજાને ભેટી પડેલા છે. પરંતુ ટ્રેનના ધબકારા વધતા જતા હતા, સિસોટીઓ પર સિસોટીઓ થતી હતી અને જોશ બંધ ફરતા પૈડાનો અવાજ જ્યારે સંભળાયો, ઝૂમાએ લાગ્યું કે પોતે બેભાન થઈ જાય. એ પહેલાં જ એણે પણ માથું ઉચક્યું અને પોતાના શેઠને બચાવવા માટે એક જ ઝાપટ મારી અને ઝૂમાને પાટાથી દૂર ફેંકી દે છે. વેણુ કપાઈ જાય છે અને પોતે મરતા પહેલાં પણ તેમ પોતાના મિત્ર ઝૂમાને બચાવી લે છે. આમ મિત્રતાના અહીંયા જબરજસ્ત દર્શન આપણને થાય છે. બંને વચ્ચે કેવો નિસ્વાર્થ પ્રેમ છે, મૈત્રીની કેવી હૃદય સંગમ ભાવના છે અને બંનેનો પ્રેમ કેવો અજોડ હોય એવું આપણને અહીંયા દેખાય છે. મિત્રો, શ્રદ્ધાંજલિ આ શબ્દ સાંભળી અને આ પાઠ પૂરો થવા આવે ત્યારે આપણા બધાની આંખોમાં ખરેખર આંસુ આવી જતા હોય એવું લાગે છે. વેણુ પર થઈને ટ્રેન ચાલી જાય છે. વેણુના લોહીથી ઝૂમાનું કેડિયું ભીંજાઈ જાય છે. ઝૂમો જ્યારે કળ વળે છે અને બેઠો થાય છે ત્યારે એને એના વાલા મિત્ર વેણુનું નામોનિશાન પણ મળતું નથી. એનાથી એ ખૂબ જ દુઃખી થઈ જાય છે. પછી મિત્રો, ત્યાં જ્યાં વેણુ મરી ગયો હતો ત્યાં રોજ સવારે ઝૂમો હાથમાં ફૂલ લઈ અને એક પથ્થર પર ફૂલ મૂકી અને વેણુ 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 એમ ત્રણ વાર મોટેથી બૂમો પાડે છે અને આ રીતે પુષ્પો અર્પણ કરીને એ પોતાના મિત્રને શ્રદ્ધાંજલિ આપે છે.